નમસ્તે વિદ્યાર્થી મિત્રો, નોલેજ એકેડમી યુટ્યુબ ચેનલમાં હું અપેક્ષ પટેલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે પ્રકરણ 1 માં ક્ષારણ અને ખોરાપણું વિશે ભણીશું. તો ક્ષારણ એટલે શું? જ્યારે વાતાવરણની અંદર રહેલ ઓક્સિજન વાયુ એટલે કે હવા, ભેજ અને એસિડની હાજરીમાં જ્યારે ધાતુને કાટ લાગે છે તો આ કાટ લાગવાની પ્રક્રિયાને ક્ષારણ કહે છે. શું વિદ્યાર્થી મિત્રો? કે જ્યારે હવા, ભેજ અને એસિડની હાજરીમાં ધાતુને કાટ લાગે છે તો આ કાટ લાગવાની પ્રક્રિયાને ક્ષારણ કહે છે. હવે આપણને ખબર છે કે જ્યારે લોખંડની વસ્તુ હોય જે ભેજ, હવા અને એસિડની હાજરીમાં તેના ઉપર લાલાશ પડતું કથ્થાઈ રંગનું પડ લાગે છે. જ્યારે ચાંદી હોય તો ચાંદી વાતાવરણની અંદર રહેલા જે સલ્ફર સાથે રાસાયણિક પ્રક્રિયા કરીને તેના ઉપર કાળા રંગનું પડ લાગતું હોય છે. જ્યારે તાંબા અને પિત્તળના વાસણો હોય જે વાતાવરણની અંદર રહેલા કાર્બન ડાયોક્સાઇડ વાયુ સાથે રાસાયણિક પ્રક્રિયા કરીને તેના ઉપર લીલા રંગનું પડ લાગતું હોય છે કે જેને આપણે ક્ષારણ કહી શકાય. તો આપણે અહીંયા લખીએ કે એક્ઝામ્પલ સ્વરૂપે કે લોખંડની વસ્તુ પર કથ્થાઈ રંગનું પડ લાગે, જ્યારે ચાંદી પર કાળા રંગનું પડ લાગે. જ્યારે ચાંદી જે વાતાવરણમાં રહેલા સલ્ફર સાથે રાસાયણિક પ્રક્રિયા કરીને કાળા રંગનું પડ લાગતું હોય છે. જ્યારે તાંબા, પિત્તળના વાસણો કે જે વાતાવરણમાં રહેલા CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ સાથે પ્રક્રિયા કરીને લીલા રંગનું પડ લાગે છે જેને આપણે ક્ષારણ કહી શકાય. પછી લોખંડની ઉપર જે લાલાશ પડતું કથ્થાઈ રંગનું જે પડ લાગે છે તેને લોખંડનું કટાવું પણ કહે છે. શું વિદ્યાર્થી મિત્રો? લોખંડની ઉપર જે લાલાશ પડતું કથ્થાઈ રંગનું જે પડ લાગે છે તેને લોખંડનું કટાવું પણ કહે છે. એટલે કે લોખંડની બનેલી વસ્તુ જેવી કે વાહનોના પાર્ટ્સ હોય, પછી આપણે કહી શકાય કે લોખંડની રેલિંગ હોય, પછી જહાજો હોય કે જે આપણને ખબર છે જો વધુ કાટ લાગવાને કારણે તે લોખંડની જે બનેલી વસ્તુઓ છે તેને બદલવા માટે આપણને વધુ ખર્ચ થતો હોય છે. તો આપણે અહીંયા લખીએ કે જ્યારે લોખંડની બનેલી વસ્તુ જેવી કે વાહનોના પાર્ટ્સ, લોખંડની રેલિંગ, મોટા મોટા જહાજો કે જે ઉપર કાટ લાગવાથી લોખંડની વસ્તુઓને બદલવી વધુ ખર્ચ થાય છે. એટલા માટે આપણે કહી શકાય કે જ્યારે લોખંડની ઉપર કાટ લાગતો અટકાવવા માટે તેના ઉપર રંગ કરવામાં આવે છે કે જ્યારે લોખંડ કરતા વધુ સક્રિય ધાતુનું પડ લગાવવામાં આવે છે. તો અહીંયા લખીએ કે લોખંડને
કાટ લાગતું અટકાવવા માટે તેના ઉપર રંગ કરવામાં આવે છે. પછી લોખંડ કરતા વધુ સક્રિય ધાતુનો પડ લગાવવામાં આવે છે કે જેના કારણે લોખંડ ઉપર ઝડપથી કાટ લાગી શકતો નથી. તો લોખંડ કરતા વધુ સક્રિય ધાતુ એટલે કે આપણે કહી શકીએ કે લોખંડ ઉપર ઝીંકનું પડ લગાડવાથી તે લોખંડને ગેલ્વેનાઇઝ્ડ આયર્ન કહે છે. અને આ પ્રક્રિયાને આપણે ગેલ્વેનાઇઝેશનની પ્રક્રિયા કહેવાય. અને આ પ્રક્રિયાને ગેલ્વેનાઇઝેશનની પ્રક્રિયા કહેવાય છે. તો આપણે જોયું કે ક્ષારણ એટલે શું કે જ્યારે હવા, ભેજ, એસિડની હાજરીમાં ધાતુને કાટ લાગે છે તો આ કાટ લાગવાની પ્રક્રિયાને ક્ષારણ કહે છે. જ્યારે એક્ઝામ્પલ તરીકે લોખંડની વસ્તુ પર કથ્થાઈ રંગનું પડ લાગે, ચાંદી પર કાળા રંગનું પડ લાગે, તાંબા પિત્તળના વાસણો પર લીલા રંગનું પડ લાગે તો આપણે આ બધી ધાતુ પર કાટ લાગે છે તેમ કહી શકાય. અને આ કાટ લાગવાની જે પ્રક્રિયા હોય તેને અટકાવવા માટે તેને રંગ કરવામાં આવે છે અથવા જે પણ ધાતુ હોય તેના કરતા વધુ સક્રિય ધાતુનું પડ લગાવવામાં આવે છે. એટલે કે લોખંડ પર આપણે ઝીંકનું પડ લગાવવાથી લોખંડને ઝડપથી કાટ લાગી શકતો નથી. અને જ્યારે લોખંડ પર જે ઝીંકનું પડ લગાવવામાં આવે છે તેવા લોખંડને ગેલ્વેનાઇઝ્ડ આયર્ન કહે છે. અને આ પ્રક્રિયાને ગેલ્વેનાઇઝેશનની પ્રક્રિયા કહેવાય છે. હવે આપણે આગળ જોઈએ ખોરાપણું. તો વિદ્યાર્થી મિત્રો, ખોરાપણું એટલે શું કે જ્યારે તૈલી અને ચરબીયુક્ત જ્યારે ખોરાકને વાતાવરણની અંદર રહેલા ઓક્સિજન સાથે રાસાયણિક પ્રક્રિયા કરીને જે ઓક્સિડેશન થાય છે જેના કારણે તેના સ્વાદ, રંગ અને ગંધમાં પરિવર્તન જોવા મળે છે જેને આપણે ખોરાપણું કહી શકાય. તો શું કે જ્યારે તૈલી અને ચરબીયુક્ત ખોરાકને વાતાવરણમાં ખુલ્લા રાખતા તે ખોરાકનું ઓક્સિડેશન થાય છે જેના કારણે ખોરાકમાં સ્વાદ, રંગ અને ગંધમાં પરિવર્તન આવે છે. તેને ખોરાપણું કહે છે. તો તૈલી અને ચરબીયુક્ત ખોરાકને વાતાવરણમાં ખુલ્લું રાખતા તે ખોરાકનું ઓક્સિડેશન થાય છે જેના કારણે સ્વાદ, રંગ અને ગંધમાં પરિવર્તન આવે છે. તેને ખોરાપણું કહે છે. પછી આપણે કહીએ કે તૈલી અને ચરબીયુક્ત ખોરાકને ખુલ્લામાં રાખવામાં આવે ત્યારે તેનું ઓક્સિડેશન થતું અટકાવવા માટે એવા ઓક્સિડેશન પ્રતિકાર પદાર્થો તેમાં ઉમેરવામાં આવે છે જેને આપણે એન્ટી ઓક્સિડન્ટ પદાર્થો કહેવાય છે. કે જ્યારે તૈલી અને ચરબીયુક્ત ખોરાકનું ઓક્સિડેશન
ઓક્સિડેશન થતું અટકાવવા. તેમાં ઓક્સિડેશન પ્રતિકાર પદાર્થો ઉમેરવામાં આવે છે. તો તેવા પદાર્થને એન્ટી ઓક્સિડન્ટ પદાર્થ કહે છે. અને આપણને ખબર છે કે જ્યારે ખોરાકને જો બંધ પાત્રમાં પણ રાખવામાં આવે ત્યારે તેનું ઓક્સિડેશન થતું અટકી જાય છે અને એ ખોરાકને આપણે લાંબા સમય સુધી સંગ્રહી શકાય છે. અને ખોરાકને બંધ પાત્રમાં રાખવાથી પણ ઓક્સિડેશન પ્રક્રિયા ધીમી પડી જાય છે. તેથી ખોરાકને લાંબા સમય સુધી સંગ્રહી શકાય છે. જ્યારે આપણને ખબર છે કે જ્યારે બટાકાની ચિપ્સ નું ઓક્સિડેશન થતું અટકાવવા માટે એ ચિપ્સ વાળી બેગમાં આપણે એવા ઓક્સિડેશન પ્રતિકાર વાયુ ભરવામાં આવે છે, એટલે કે નિષ્ક્રિય વાયુ ભરવામાં આવે છે, કે જે આપણે કહી શકીએ કે નાઇટ્રોજન વાયુ ભરવામાં આવે છે. જ્યારે બટાકાની ચિપ્સ બનાવવા વાળા ચિપ્સનું ઓક્સિડેશન થતું અટકાવવા તેમાં નિષ્ક્રિય વાયુ એટલે કે ઓક્સિડેશન થતું અટકાવવા તે બેગમાં નિષ્ક્રિય વાયુ નાઇટ્રોજન ભરવામાં આવે છે. તો આપણે એ જોયું કે ખોરાકનું એટલે શું, કે જ્યારે તૈલી અને ચરબીયુક્ત ખોરાકને વાતાવરણમાં ખુલ્લા રાખતા તે ખોરાકનું ઓક્સિડેશન થાય છે અને જેના કારણે ખોરાકમાં સ્વાદ હોય, રંગ હોય, ગંધમાં પરિવર્તન આવે છે. તેને આપણે ખોરાકનું કહે છે. જ્યારે તૈલી અને ચરબીયુક્ત ખોરાકને ઓક્સિડેશન થતું અટકાવવા તેમાં આપણે ઓક્સિડેશન પ્રતિકાર પદાર્થો ઉમેરવામાં આવે છે, કે જેને આપણે એન્ટીઓક્સિડન્ટ પદાર્થ કહીએ છીએ. અને આ ખોરાકને બંધ પાત્રમાં રાખવાથી પણ તેનું ઓક્સિડેશન પ્રક્રિયા ધીમી પડી જાય છે, જેના કારણે આપણે ખોરાકને લાંબા સમય સુધી સંગ્રહી શકાય છે. જ્યારે બટાકાની ચિપ્સ બનાવવાવાળા ચિપ્સનું ઓક્સિડેશન થતું અટકાવવા તેમાં એટલે કે બેગમાં નિષ્ક્રિય વાયુ એટલે કે નાઇટ્રોજન વાયુ ભરવામાં આવે છે, જેના કારણે ઓક્સિડેશન થતું અટકી જાય છે અને લાંબા સમય સુધી તેનો સંગ્રહ થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ ચેપ્ટર પૂર્ણ થાય છે. જો તમને આ અમારો વિડિયો ગમે હોય તો અમારી આ YouTube ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.